લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે। ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ચૂંટણી નહીં લડે। ગુજરાત કોંગ્રેસના પાંચ દિગ્ગજ નેતાઓ ચૂંટણી નહીં લડે। પ્રદેશ પ્રમુખ અને નેતા વિપક્ષ પણ ચૂંટણી નહીં લડે। ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ જગદીશ ઠાકોર ચૂંટણી નહીં લડે। જગદીશ ઠાકોર રણનીતિ અને કેમ્પેનની જવાબદારી સંભાળશે। જગદીશ ઠાકોરની સાથે અન્ય દિગ્ગજ નેતાઓ પણ आगामी चूंटणी नहीं लड़े। भरतसिंह सोलंकी शक्तिसिंह गोहिल नु नाम पण सामे आवी रह्युं छे के जेओ विधानसभा की चूंटणी नहीं लड़वाना। नेता विपक्ष सुखराम राजवाए पण उम्रना कारणे चूंटणी न लड़वानुं मन बनावी लीधुं छे। सिद्धार्थ पटेल पण आ वखते चूंटणी नहीं लड़े तेवा समाचारों मळी रह्या छे। आ तमाम दिग्गजो लड़वाने बदले लड़ावीने अने उम्मेदवारो माटे राज्यभरमां प्रचार करवाना मूडमां छे। संवाददाता दीक्षित चक्रार फोन जोड़ाई चुक्या छे विगतो साथे। दीक्षित, गुजरात कांग्रेस ने लईने जे मोटा समाचार सामे आवी रह्या छे के दर वर्षे कांग्रेस मां कोने टिकिट मळशे, कोण चूंटणी लड़शे तेने लईने चर्चाओ हती। आ वखते चर्चा साव जुदी सामे आवी रही छे के गुजरात कांग्रेसना दिग्गज नेताओ आ वखते चूंटणी नथी लड़वाना। तोरल आ वक्त एक मोटा समाचार है कि कांग्रेस ना दिग्गज नेताओ है तो कोई विखवाद ना कारण नहीं परंतु एक जूथ थी चूंटणी नहीं लड़वाना। तेमा सौथी मोटू नाम कांग्रेस ना प्रदेश अध्यक्ष जगदीश ठाकोर नु। जगदीश ठाकोर जयरे प्रमुख बनावाना हता त्यारे जगदीश ठाकोरे कमिटमेंट आपी दीधी हती कि हूँ चूंटणी नहीं लड़ू परंतु 182 बैठक पर कैम्पेन करीश। જે ઠાકોર સમુદાયના વધારે મત છે ત્યાં પ્રચાર કરવા માટે પહોંચ્યું છે અને રણનીતિ ઘડીશ તેની સાથે ભરતસિંહ સોલંકીએ પણ 2017 ની ચૂંટણી વખતે પ્રદેશ પ્રમુખ હતા ત્યારે તેને એવો જ નિર્ણય કર્યો હતો અને આ વખતે પણ ભરતસિંહ સોલંકીનું આ જ મન છે કે વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટણી ન લડવાને બદલે જે ઠાકોર અને કોડી વિધાન જે બેઠકો છે તેના ઉપર પ્રચાર કરવો। શક્તિસિંહ ગોહિલ ઓલરેડી રાજ્યસભામાં જતા રહ્યા છે, જોકે એવું નથી, અખિલેશ યાદવ પણ સાંસદ હતા યુપીથી, છતાં પણ તેઓ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા પરંતુ શક્તિસિંહ ગોહિલે પણ હાઈકમાન્ડને એવી આશ્વાસન આપ્યું છે કે તેઓ ચૂંટણી લડવા બદલે તમામ બેઠકો પર પ્રચાર કરવાના મૂડમાં છે। તો તેની સાથે સિદ્ધાર્થ પટેલ પણ આ વખતે લડવાના કોઈ મૂડમાં નથી અને સિદ્ધાર્થ પટેલ છે તે પણ આ વખતે ચૂંટણી મેદાન છે તે આ ચૂંટણી મેદાનમાં ચૂંટણી લડવાને બદલે પ્રચાર કરવાના મૂડમાં છે તે દેખાઈ રહ્યા છે। એટલે કહી શકાય કે હાલ આ પ્રમાણેનો માહોલ છે તે વિધાનસભાની ચૂંટણી છે તે પહેલા જોવા મળી રહ્યો છે। સુખરામ રાઠવા છે નેતા વિપક્ષ, સુખરામ રાઠવાનું પણ એવું જ આ વખતે નિવેદન છે કે તેઓ ચૂંટણી લડવાને બદલે પ્રચાર કરશે, જોકે સુખરામ રાઠવાએ પોતાના પુત્ર માટે ટિકિટ માગી છે તેવા પણ સમાચાર છે। એટલે કહી શકાય કે પાંચ દિગ્ગજ નેતાઓ છે કે નેતા વિપક્ષ અને પ્રદેશ પ્રમુખ આ બંને પણ નથી લડવાના, તો તેની સાથે શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી પણ આ વખતે ચૂંટણી મેદાનમાં નથી ઉતારવાના, સિદ્ધાર્થ પટેલે પણ આ વખતે ચૂંટણી ન લડવાનું મન બનાવ્યું છે। એટલે કહી શકાય કે વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ ક્યાંક એક જૂથ થતી હોય અને સિનિયર નેતાઓ ચૂંટણી મેદાનમાં ન ઉતરે તેવું મન છે તે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ બનાવ્યું છે। ધન્યવાદ દીક્ષિત તમામ જાણકારી માટે। તો મોટા સમાચાર, ગુજરાત કોંગ્રેસને લઈને જે સામે આવી રહ્યા છે, કોંગ્રેસના પાંચ દિગ્ગજ નેતાઓ ચૂંટણી નહીં લડે તેવી જાણકારી સામે આવી રહી છે। પ્રદેશ પ્રમુખ વિપક્ષ નેતા ચૂંટણી નહીં લડે, તો ભરતસિંહ સોલંકી શક્તિસિંહ ગોહિલ પણ ચૂંટણીમાં નહીં જંપ લાવે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે। આ તરફ સુખરામ રાઠવાએ ઉંમરના કારણે ચૂંટણી ન લડવાનું મન બનાવી લીધું છે।